नमस्ते विद्यार्थी मित्रों, आज हम अपने कॉमर्स की अंदर तमारा ये मुख्य विषय है नामाना मूल तत्वों अपने शुरुआत करशु। अग्यारमा धोरण की अंदर नामाना मूल तत्वों में तमारे बे पाठ आवशे, पार्ट वन ने पार्ट टू। में पार्ट वन नो पहेलो स्वाध्याय हिसाबी पद्धति अने तेना पारिभाषिक शब्दों। हिसाबी पद्धति तमारी बुक्स ऊपर पण लखेलू हशे અને એના પારિભાષિક શબ્દો એટલે નામાનો કક્કો। ઓકે, હવે નામો તમે શીખવા જઈ રહ્યા છો તો નામોનો પહેલાં બેઝિક થોડો ઇતિહાસ ભૂતકાળમાં જઈ અને એનો પરિચય મેળવી લઈએ। તો સૌથી પહેલાં જોવા જઈએ તો નામા પદ્ધતિ જે છે એ પ્રાચીનકાળ એટલે કે ઘણા બધા વર્ષોથી આપણા દેશની અંદર અને દુનિયાના અન્ય દેશમાં પણ ઉપયોગમાં આવતી પદ્ધતિ છે। એમાં ભાઈ ખાસ કરીને જોવા જઈએ તો દુનિયાના અન્ય દેશોમાં ચીન, મિસર, ગ્રીક, ઇટાલી અને આપણું ભારત આમાં જે તે ભાષાની અંદર નામા પદ્ધતિ લખવામાં આવતી હતી। આમ દુનિયાના અલગ અલગ દેશો પણ આનો ઉપયોગ કરતા હતા। અને ભારતની બીજી વાત કરીએ તો આપણા જે વૈદિક સાહિત્યો છે, જે જૂના પ્રમાણના વેદ આપણા પુસ્તકો, એની અંદર રામાયણ, મહાભારત અને મૌર્ય સામ્રાજ્ય, ને આપણે આપણા શાસ્ત્રમાં પણ શબ્દ મળી ગયા છે મૌર્ય સામ્રાજ્ય, ચંદ્રગુપ્ત મૌર્ય, એ સમયમાં પણ એના વહીવટ જે થતા હતા એનો હિસાબ રાખવા માટે નામા પદ્ધતિનો ઉપયોગ થતો હતો। ત્યારબાદ એક બીજો અગત્યનો કે ભાઈ નામું કોનું લખી શકાય, તો જે વ્યવહારમાં નાણાંના માધ્યમ તરીકે ઉપયોગ થતો હોય તેવા વ્યવહારનું નામું લખાય, એટલે કે તેને નાણાકીય અર્થવ્યવસ્થા કહેવાય, નાણાંનો ઉપયોગ થવો જરૂરી છે। ત્યારબાદ સરસ મજાની વ્યાખ્યા છે આપણી હિસાબી પદ્ધતિની, કે જે આપણા પુસ્તકનું નામ પણ છે, કે હિસાબો રાખવાની પદ્ધતિ અથવા વ્યવસ્થાને હિસાબી પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે। એક પ્રકારનો પ્રશ્ન છે, તમારે યાદ રાખવાનું છે કે હિસાબો રાખવાની પદ્ધતિ અથવા વ્યવસ્થાને હિસાબી પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે। ઓકે, ત્યારબાદ ભારતની વાત કરીએ તો ભારતમાં નામા પદ્ધતિની શરૂઆત કોણે કરી હતી, તો ઇતિહાસકારના ચોપડે એવું કહેવામાં આવે છે કે ભાઈ જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી ચાણક્ય એટલે કે ચંદ્રગુપ્ત મૌર્યના સમયનો ચાણક્યએ અર્થશાસ્ત્રના પુસ્તકમાં ઉલ્લેખ કરી અને હિસાબી પદ્ધતિનું અસ્તિત્વ અને મહત્વ સમજાવેલું છે। તો સૌથી પહેલાં ચાણક્યએ શરૂઆત કરી હતી એવું માનવામાં આવે છે। પણ જો વિશ્વના અન્ય દેશની વાત કરીએ, યુરોપના દેશની, પશ્ચિમના દેશો, તો એનો શ્રેય ઇટાલીના એક ધર્મગુરુ હતા અને ગણિત શાસ્ત્રી લ્યુકા પેસ્યોલી નામના ગણિત શાસ્ત્રીએ નામા પદ્ધતિની શરૂઆત કરી હતી એવું માનવામાં આવે છે અને ચોપડે પણ એનો જ ઉલ્લેખ કરવામાં આવેલો છે। આ નામ તમારે ખાસ યાદ રાખવાનું છે, લ્યુકા પેસ્યોલી, એ તમારો એક માત્રનો પ્રશ્ન છે। પણ બીજો એના પર એક મહત્વનો પ્રશ્ન બને છે કે અત્યારના આધુનિક સમયમાં જે નામા પદ્ધતિનો સૌથી વધુ ઉપયોગ થાય છે એ છે દ્વિનોદી નામા પદ્ધતિ। ખાસ કરજો વિદ્યાર્થીઓ, તમારે ભણવાની છે દ્વિનોદી નામા પદ્ધતિ, એનો શોધ પણ સૌ પ્રથમ ઇટાલીના પાદરી જે લ્યુકા પેસ્યોલી છે એને ઈસવીસન 1494, સાલ તમારે યાદ રાખવાની છે, ઈસવીસન 1494 કરેલી હતી અને ગણિતશાસ્ત્રના એક પુસ્તકમાં એનો ઉલ્લેખ કરેલો છે। તો આ જો તમારો નામાનો વૈજિક પરિચય, એના અર્થ અને લક્ષણો આપણે પછીના વિડીયોમાં ભણશું।